નમસ્કાર દોસ્તો, હું ભરત રાઠોડ એકવાર ફરી સ્વાગત કરું છું પોરબંદર બજરીબર્ડ ઇન્ફોર્મેશનમાં। દોસ્તો, આજ વાત કરવી છે બજરીગર પક્ષીઓની બ્રીડિંગની। સારી બ્રીડિંગ માટે શું કરવું જોઈએ, ઈંડામાંથી બચ્ચા બહાર નીકળ્યા પછી તેના ખોરાકમાં શું બદલાવ કરવો જોઈએ જેવી અનેક વાતો આ વિડીયો દ્વારા કરશું। દોસ્તો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરવા વિનંતી, જેથી અમને નવા વિષય ઉપર વિડીયો બનાવી તમારા સુધી પહોંચાડવામાં આનંદ મળતો રહે। તો વિડીયોને કરીએ ચાલુ। દોસ્તો, જે લોકો મારા વિડીયો જોતા હશે તેમને ખબર જ હશે કે મેં મટકી ચોમાસાની ઋતુ પૂરી થયા પછી બજરીગર પક્ષીઓને મટકી આપવામાં આવેલ હતી। મટકી લગાડ્યા પછીથી આજ દિન સુધીમાં બીજા રાઉન્ડના બચ્ચા પણ ઈંડામાંથી બહાર નીકળવા લાગ્યા છે। પહેલા રાઉન્ડમાં પણ મારે ત્યાં બજરીગર પક્ષીઓની બ્રીડિંગ સારી રહી હતી, પરંતુ વધારે પ્રમાણમાં ઠંડી હોવાથી અમુક બચ્ચાઓ ઠંડીના કારણે મરી ગયેલ હતા। તો વળી અમુક ઈંડામાંથી બચ્ચા નીકળ્યા પણ ન હતા, ઈંડાની અંદર જ બચ્ચા મરી જતા હતા। પણ આ બધી તકલીફ વધારે પડતી ઠંડી હોવાથી થઈ હતી, કારણ કે મારા બજરીગર પક્ષીની કોલોની ત્રીજા માળે છે અને ત્યાં ચારે તરફથી ખુલ્લું હોવાથી પવનની ગતિ પણ વધારે રહે છે અને રાતના સમયે વધારે પડતી ઠંડી હોવાથી આવી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે। એક વાત મારા માટે સારી છે કે મોટા બજરીગર પક્ષીઓ મર્યા નથી। મારી કોલોનીમાં ફક્ત ઈંડામાંથી નીકળેલા કે જે 2 થી 3 દિવસના બચ્ચા હોય તેવા જ મર્યા છે। મારાથી શક્ય હતું એટલું મેં મારી કોલોનીને કવર કરીને રાખી હતી, તેમ છતાં કુદરતની ઈચ્છા હોય તેમ થતું હોય છે। જ્યારે બ્રીડિંગની વાત આવે ત્યારે આમ જોઈએ તો મારે એક બજરીગર પક્ષીની જોડી પાસેથી એવરેજ 4 બચ્ચા મળ્યા છે। અમુક મટકીમાંથી બચ્ચા બહાર આવી ગયા તો અમુક મટકીમાં બચ્ચા બહાર આવવાની તૈયારીમાં છે। તો વળી અમુક બજરીગર માદાએ બીજા રાઉન્ડમાં ઈંડા આપેલ હતા તેમાંથી પણ બચ્ચા નીકળવાની શરૂઆત થઈ ગઈ છે અને અમુક બજરીગર માદાએ બીજા રાઉન્ડના ઈંડા આપવાની પણ શરૂઆત કરી દીધી છે। દોસ્તો, બજરીગર પક્ષીઓની કોલોની બ્રીડિંગ કરાવી રહ્યા હોય ત્યારે ઈંડા તથા બચ્ચા આગળ પાછળ જોવા મળી શકતા હોય છે। કોઈ સારી જોડી હોય તો ઈંડામાંથી વહેલા બચ્ચા નીકળી મટકીની બહાર આવી જાય છે અને જોડીઓ તેના બચ્ચાઓ પર પૂરતું ધ્યાન પણ ન આપતા હોય તેના કારણે તે બચ્ચાઓનો વિકાસ થોડો મોડો થાય છે, એટલે આવું બધું કોલોનીમાં જોવા મળતું હોય છે। મેં મારી કોલોનીમાં બચ્ચા એકબીજાની મટકીમાં ફેરવેલ છે, કારણ કે કોઈ એક મટકીમાં 7 થી 8 ઈંડા હોય તો સ્વાભાવિક છે કે છેલ્લા ઈંડામાંથી નીકળેલું બચ્ચું સૌથી નાનું જ હોય। એટલા માટે જે કોઈ મટકીમાં એક સમાન ઉંમરના બચ્ચા હોય તેવી મટકીમાં તે ઉંમરના બચ્ચા ફેરવેલ છે, જેથી બધા બચ્ચા એક ઉંમરના એક મટકીમાં જોવા મળે। દોસ્તો, હું તમને મારા બજરીગર પક્ષીઓની કોલોની બ્રીડિંગ પ્રોગ્રેસ બતાવતો જરૂરી વાતો પણ કરતો જાઉં છું। દોસ્તો, બજરીગર પક્ષીઓ પાસેથી સારી બ્રીડિંગ જોતી હોય તો તેને સમયસર ખોરાક આપો। તેના ખોરાકમાં કાંગ ઉપરાંત પલાળેલું કઠોળ આપો, તે ઉપરાંત ધાણાભાજી, મેથી, પાલક આપો। આની સાથે સાથે અત્યારે બજારમાં કાચી મકાઈ આસાનીથી મળી રહે છે, તે પણ આપો। પલાળેલું કઠોળ, લીલોતરી મકાઈ દેવાથી બજરીગરના બચ્ચાનો વિકાસ જલ્દીથી થશે। આવો ખોરાક દેવાથી બચ્ચાની સાઇઝ પણ વધશે અને તેમના પીછા ચમકદાર થશે અને દેખાવમાં પણ ખૂબ સુંદર લાગશે। આ પલાળેલું કઠોળ, લીલોતરી ઓછા પ્રમાણમાં આપો, જેથી લૂઝ મોશન જેવી બીમારીથી પક્ષીઓને બચાવી શકાય। જ્યારે પણ નરમ ખોરાક આપો ત્યારથી 2 થી 2.5 કલાક પછી જે વધેલ ખોરાક છે તેને બહાર કાઢી લેવો જોઈએ। વધારે સમય પડ્યો રહેવાથી તેમાં બેક્ટેરિયા પેદા થાય છે અને તેનાથી પક્ષીઓને નુકસાન થઈ શકે છે। આ તો ખોરાકની વાત થઈ, પણ આ સિવાય બજરીગર પક્ષીની કોલોનીમાં કાયમી માટે કેલ્શિયમના બ્લોક બનાવીને રાખવા જોઈએ। તે સિવાય સમુદ્રી જાગ મળી શકે એમ હોય તો સમુદ્રી જાગ પણ કાયમી માટે કોલોનીમાં રાખો। મુલતાનની માટી પણ રાખી શકાય છે। આ બધી વસ્તુઓ બ્રીડિંગ સિઝન દરમિયાન ખૂબ જ જરૂરી છે। તેમજ અમુક સમયના અંતરે કેલ્શિયમ અને વિટામિનનો કોર્સ પણ કરાવવો જોઈએ। આવી બધી વસ્તુઓ કોલોનીમાં રાખવાથી અને સમય અંતરે કેલ્શિયમ અને વિટામિનનો કોર્સ કરાવવાથી બજરીગર પક્ષીઓને કેલ્શિયમની કમી રહેતી નથી અને બજરીગર પક્ષીઓ ફિટ અને એક્ટિવ રહે છે। આવી બધી વસ્તુઓ પૂરી પાડવામાં આવે તો તંદુરસ્ત બજરીગર પક્ષીઓ બ્રીડિંગ સમય દરમિયાન વધારે પ્રમાણમાં ઈંડા આપશે। ઈંડા પણ મજબૂત સેલથી બનેલા હશે અને ઈંડામાંથી બચ્ચા પણ તંદુરસ્ત નીકળશે।
હું પોતે કેલ્શિયમ બ્લોક ઘરે જ બનાવી લઉં છું અને સમુદ્રી જાગ દરિયા કિનારેથી મળી રહે છે, જેથી મારે બજારમાંથી લેવાની જરૂર પડતી નથી. પણ તમારા શહેરમાં સમુદ્ર ના હોય તો તમારે બજારમાંથી જ સમુદ્ર જાગની ખરીદી કરવાની રહેશે. અથવા તમને જ્યાં નજીકમાં સમુદ્ર કિનારો લાગુ પડતો હોય ત્યાં હરવા ફરવાનો થોડો ટાઈમ કાઢી સમુદ્ર જાગની શોધમાં નીકળવું. તે બહાને તમને સમુદ્રના કિનારે ફરવાનો આનંદ પણ મળી જશે. દોસ્તો, કદાચ તમને બીજા કોઈ વિડીયોના માધ્યમથી એવું જાણવા મળેલ હશે કે ઉનાળાની ઋતુમાં બજરીગર પક્ષીઓને બ્રીડિંગથી આરામ આપવો જોઈએ. હા દોસ્તો, બજરીગર પક્ષીઓને વર્ષ દરમિયાન 3 મહિના જેટલો આરામ આપવો જ જોઈએ. આ પક્ષી પાસેથી તમે જ્યાં સુધી મટકી નહીં હટાવો ત્યાં સુધી તે બ્રીડિંગ ચાલુ રાખશે. પણ મારું કામ તેમનાથી ઊંધું છે. હું મારા બજરીગર પક્ષીઓને ચોમાસા દરમિયાન આરામ આપું છું. જ્યારે ચોમાસામાં પહેલો વરસાદ ચાલુ થવાનો હોય ત્યાં સુધીમાં મેં બધી મટકી ઉતારી લીધેલ હોય છે. સતત બ્રીડિંગ ચાલુ હોવાથી બજરીગર માદાના જીવન ઉપર અસર પડે છે અને અમુક સમય પછી તે ખરાબ બચ્ચા પેદા કરવા લાગે છે. દોસ્તો, આ વર્ષે ટ્રાય કરવા માટે મેં ચોમાસા દરમિયાન મટકી લગાડેલ હતી, પરંતુ પણ મને તેનાથી કોઈ ફાયદો થયો નહીં. ઉલટાનું નુકસાનીનો સામનો કરવો પડ્યો. બ્રીડિંગ તો કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ હતી, પણ ભેજવાળું વાતાવરણ હોવાથી વધારે પ્રમાણમાં ઈંડા ખરાબ થઈ ગયા હતા, જેના કારણે હું ઉનાળાની ઋતુના અંત સુધી મારા બજરીગર પક્ષીઓ પાસેથી બ્રીડિંગ લઈશ. મારી કોલોની 3જા માળે હોવાથી અને કોલોનીની આજુબાજુમાં અગાસીનો સીડી રૂમ હોવાથી ત્યાં વધારે તડકો રહેતો નથી. ફક્ત સવારના સમયે થોડીવાર તડકો રહે છે, પછી આખો દિવસ ત્યાં ઠંડુ વાતાવરણ રહે છે અને આજુબાજુમાં મકાનો હોવાથી પવન પણ ઠંડો આવતો હોય છે, જેના કારણે ઉનાળા દરમિયાન મારી કોલોનીમાં બ્રીડિંગ બહુ સારી રહે છે. દોસ્તો, તમે પણ વાતાવરણ પ્રમાણે બજરીગર પક્ષીઓ પાસેથી બ્રીડિંગ લઈ શકો છો. ઉનાળા દરમિયાન વધારે પડતી ગરમી હોવાથી બજરીગર પક્ષીઓ ખોરાક થોડો ઓછો લે છે. પોતે ઓછું ખાય તો તે તેના બચ્ચાનું પેટ કેમ ભરે? અને બીજું કે ગરમીને કારણે બજરીગર માદા મટકીમાં ઓછો સમય વિતાવે છે. તે વધારે પડતો સમય બહાર રહીને જ કાઢે છે. એટલા માટે ઉનાળામાં બ્રીડિંગથી તેને આરામ આપવામાં આવે છે. તમે મટકી નહીં હટાવો તો તે બ્રીડિંગ તો કરવાના જ છે, પણ પરિણામ એટલું સારું નહીં મળે. સારા પરિણામ માટે વાતાવરણ ખૂબ જ મહત્ત્વનું છે. દોસ્તો, જો તમને મારા દ્વારા બનાવવામાં આવેલા વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને પહેલીવાર જોઉં છો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળીએ આવી જ રીતે એક નવા વિડીયો નવા વિષય સાથે. ત્યાં સુધી રજા આપશો.